એક્ઝામગીરીના એક નવા વિડીયોમાં હું અભિષેક સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજના વિડીયોમાં આપણે રિઝનિંગના ક્લોક વિશેના ચેપ્ટરની ચર્ચા કરીશું। તો ક્લોક વિશેના ચેપ્ટરમાંથી તમને કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચેનો જે ખૂણો બને એના દાખલા આવતા હોય છે અને એની શોર્ટ ટ્રીક વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું। તો વિડીયોમાં બન્યા રહો। તો ક્લોક ઘડિયાળને બધાને ખ્યાલ જ હોય કે ઘડિયાળમાં મૂળભૂત રીતે 3 કાંટા હોય છે અને 3 કાંટા કઈ રીતના વર્ક કરે છે એ પણ ખ્યાલ હોય છે। તો 3 કાંટામાંથી આપણે 2 કાંટાની વાત કરવાની છે, કલાક કાંટો અને મિનિટ કાંટો, અને એના વચ્ચેનું જો આપણે અંશમાં માપ શોધવું હોય તો એના માટેનું આ સૂત્ર તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે ઘડિયાળના બંને કાંટા એટલે કે મિનિટ અને કલાક કાંટા વચ્ચે બનતા ખૂણાનું માપ શોધવાનું સૂત્ર શું છે? તો 60h - 11m/2, જે માનાંકમાં એટલે કે એ જે સંખ્યા હશે અથવા તો જે જવાબ મળશે, જે ખૂણાનું માપ મળશે એ ઋણ હશે તો પણ ધન થઈ જશે। જો વાત કરવામાં આવે કે અહીં h છે, h એટલે હવર એટલે કે કલાકનો h, ઓવરનો h, અને મિનિટ માટે m યુઝ કરવામાં આવ્યો છે। અને આ સૂત્ર તમારે યાદ રાખવાનું રહેશે કે 60h - 11m/2, એટલે કે 60h માંથી 11m બાદ કરી તમારે 2 વડે ભાંગવાનો રહેશે, એટલે કે જે જવાબ મળશે એ અંશમાં ખૂણાનું માપ મળશે। તો બેઝિકલી તમને ખ્યાલ હશે કે ક્લોકમાં શું વસ્તુ હોય। તો ક્લોકમાં શું વસ્તુ હોય એની એક ચર્ચા કરી લઈએ કે ક્લોકમાં 3 કાંટા હોય, એક કલાક, આ બીજો મિનિટ અને સેકન્ડ। વાસ્તવમાં સેકન્ડ કાંટાના ક્યારે દાખલા પૂછાતા નથી, પૂછાય છે કલાક અને મિનિટ કાંટા વચ્ચેનું અંતર। તો કલાક કાંટો એટલે કે જે નાનો હોય એને કલાક કાંટો કહેવાય છે અને મોટો કાંટો એને મિનિટ કહેવાય છે। તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે ઘડિયાળ દર્શાવેલી છે એમાં 3 કાંટા આપેલા છે, આ સેકન્ડનો, આ કલાકનો અને આ મિનિટનો। અહીં સમય તમે જોવો તો 2 કલાક અને 50 મિનિટ કહી શકાય, એટલે કે 2 મોટો કાંટો 10 ઉપર છે, નાનો કાંટો 2 ઉપર છે, તો 2 ને 50 થયા એવું કહેવાય। તો આ હતી સામાન્ય માહિતી। હવે દાખલામાં આપણે આ સૂત્ર કઈ રીતના એપ્લાય કરીશું એના વિશે વાત કરીએ। તો પહેલો દાખલો તમારી સામે છે, એમાં તમે જોઈ શકો છો કે આ માહિતી આપેલી છે। તો આ માહિતીમાં પ્રથમ પદ એ કલાકને રિપ્રેઝન્ટ કરે છે અને દ્વિતીય પદ એટલે કે 0.5 એ મિનિટ દર્શાવે છે। તો સૂત્રમાં ડાયરેક્ટ લગાડીએ તો માનાંકમાં 60h તરીકે આપણે 3 કલાક લઈ લઈએ, આ ગુણાકાર સમજવું, માઇનસ 11 મિનિટ છે 5 એના છેદમાં 2। તો જો આનું સાદું રૂપ આપીએ તો બહુ સિમ્પલ છે, 180 માંથી 55 બાદ કરીએ એને ભાગ્યા 2 માનાંકમાં। તો 180 માંથી આપણે 50 બાદ કરીએ તો 130 થાય, 130 માંથી 5 બાદ કરીએ તો 125 થાય, ને 125ના જો આપણે અડધા કરીએ, 125ના અડધા કરીએ તો કેટલા આવે? 62.5, એટલે કે 62 મિનિટ અને 5 અંશ એનો જવાબ આવશે। તો ઓપ્શન એ એનો સાચો જવાબ રહેશે। ક્વેશ્ચન નંબર 2, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 2, આમાં પણ સેમ જ સૂત્ર લાગશે। 9 વાગ્યા છે અને 30 મિનિટ છે, તો સૂત્રમાં આપણે કિંમત મેળવી દઈએ, ડાયરેક્ટ કિંમત મેળવીએ। 60h એટલે કલાક છે 9, માઇનસ 11 મિનિટ એટલે કે 30 એને ભાગ્યા 2 માનાંક પૂરો। તો 540 માઇનસ 330 ભાગ્યા 2 એટલે 210 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 105 અંશ। ઓપ્શન નંબર બી। ક્વેશ્ચન નંબર 3 અને 15 એટલે કે 3 વાગ્યા અને 15 મિનિટ વચ્ચેનો ખૂણો શોધવાનો આવે તો સૂત્રમાં આપણે ડાયરેક્ટ કિંમત મેળવીએ, 60 તેરી 180 અને 11 ને 15 વડે ગુણીએ તો
165 એટલે કે 165 ભાગ્યા 2. 180માંથી 165 કાઢીએ તો જવાબ આવશે 15. 15 ભાગ્યા 2 એટલે કે 7.5. ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4માં જે વસ્તુ આપેલી છે, અહીં સૂત્ર આપેલું છે, કઈ રીતના એપ્લાય કરવું એ પણ હવે તમને ખબર પડી ગઈ હશે. તો બહુ સિમ્પલ છે. 60 ને 5 વડે ગુણવાના એટલે કે 300. પછી 11 ને 40 વડે ગુણવાના એટલે કે 440. એને ભાગ્યા 2. અહીં માનાંક એ માટે કે જો સરવાળો ઋણ આવે તો એ ધન થઈ જશે. તો 140 માઇનસ આવ્યા, એને ભાગ્યા 2 એટલે જવાબ આવશે 70. ઋણ પણ માનાંક હોવાથી એ 70 ધન થઈ જશે. પરંતુ 70 અહીં ઓપ્શનમાં ક્યાંય છે નહીં. તો તમને ખ્યાલ હશે કે ક્લોકમાં જ્યારે ખૂણો બને ત્યારે 2 ખૂણો બને, એક અંદરનો અને બીજો બહારનો. તો આપને ખ્યાલ છે કે 70 એટલે કે નાના ખૂણાનું માપ મળ્યું. તો હવે મોટા ખૂણાનું માપ શોધવું હોય તો 360માંથી આપણે 70 બાદ કરી દઈએ તો 290. તો 290 ઓપ્શનમાં છે એટલે કે ઓપ્શન બી આનો સાચો જવાબ આવશે. હવે તમને એમ થશે કે ભાઈ 70 આવે છે અને 70 ઓપ્શનમાં છે નહીં અને તમે ક્વેશ્ચન ક્વિટ કરીને આવેલા આવો તો એ સારી વાત ન કહેવાય. એટલે કે બીજો કોણ છે, જે મોટો કોણ, એ તમારે શોધવાનો રહેશે. હવે ક્વેશ્ચન નંબર 5ની જો વાત કરીએ તો આ ક્વેશ્ચન છેલ્લો રહેશે અને પછી તમને 5 ક્વેશ્ચન હશે કે જે પ્રેક્ટિસ માટે આપેલા છે એ તમારે કરવાના રહેશે. તો હવે સિમ્પલ છે કે 8 ને 10 વાગ્યા છે તો અહીં ડાયરેક્ટ આપણે કરીશું કે 480. 480 શા માટે કે 8 ને આપણે 6 વડે ગુણેલા છે. તો 8 પંચા 40 ને 8 6 48 એટલે 480 ભાગ્યા 480માંથી 110 બાદ કરશું, એને ભાગ્યા 2. તો 480માંથી 100 કાઢીએ તો 380. 380માંથી 10 કાઢીએ તો 370 ભાગ્યા 2. માનાંક તમારે યાદ રાખવાનો. તો 370ના અડધા કેટલા થશે? તો 300ના અડધા 150 ને 70ના અડધા 35, તો 185. તો 185 એનો જવાબ આવશે. 185 અંશનો ખૂણો બનશે. પરંતુ 185 ઓપ્શનમાં છે નહીં. તો બહુ સિમ્પલ કે 360માંથી 185 બાદ કરવાના તો કેટલા આવશે? તો 175 કે જે જવાબમાં આપેલા છે. તો ઓપ્શન ડી. જો આ વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક કરજો. બીજા વિદ્યાર્થી અથવા તો ઉમેદવાર અથવા તો તમારા પ્રતિસ્પર્ધી છે એના સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં. અને હવે જે તમારે હોમવર્કમાં કરવાના છે એ દાખલા આ 3 સાથે સાથે આ 2 એટલે કે 6 આ પણ હોમવર્કમાં, આ પણ હોમવર્કમાં અને આ 3 હોમવર્કમાં કરવાના રહેશે. અને તેનો આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. જો આ વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. વંદે માતરમ. જય હિન્દ.